નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ગુજરાત તક અને હું છું હેતાલી શાહ. ગુજરાત તકના ખાસ અહેવાલ એમએલએ રિપોર્ટ કાર્ડ અંતર્ગત આજે આપણે આવી ગયા છીએ ખેડા જિલ્લાની મહેમદાવાદ વિધાનસભા બેઠક પર. મહેમદાવાદ કે જે અમદાવાદને અડીને આવેલું વિધાનસભા મતક્ષેત્ર છે, મહેમદાવાદ વિધાનસભા ભાજપનો ગઢ છે, પરંતુ 2012ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ આ પક્ષ વિધાનસભામાં જીતી હતી અને ત્યાંથી ગૌતમભાઈ ચૌહાણ જીત્યા હતા અને ત્યારબાદ 2017ની વિધાનસભામાં ભાજપે ફરી આ સીટ પર બાજી મારી હતી અને અર્જુનસિંહ ચૌહાણ આ બેઠક પર ભાજપમાંથી ચૂંટાઈ આવ્યા હતા અને પ્રથમ વખત જ ધારાસભ્ય પદે ચૂંટાયા અને તેઓ અત્યારે હાલમાં કેબિનેટ મંત્રી પણ છે. ત્યારે અર્જુનસિંહ ચૌહાણે તેમના કાર્યકાળ દરમિયાન તેમના મતક્ષેત્રમાં કેટલા વિકાસના કાર્યો કર્યા છે તે વિશે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે કોંગ્રેસ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે તેમની સાથે જ સવાલ કરીશું કે અર્જુનસિંહ ચૌહાણે તેમના કાર્યકાળ દરમિયાન મહુધા વિધાનસભામાં ગણી શકાય, મહેમદાવાદ વિધાનસભામાં ગણી શકાય એવા વિકાસના કાર્યો કેટલા. અમદાવાદ વિધાનસભામાં લગભગ 734 લાખના પરાદ ગામથી પરાને જોડતા રસ્તાનો કામ થયેલા છે. 100 લાખ રૂપિયાના કામ હાલમાં થવાના બાકી છે. ત્યારબાદ ખાતર ચોકડીથી નડિયાદનો જે 4 લેન રોડ છે તે પણ કામ શરૂ થયું, પતવાના આરે છે. ત્યારબાદ 2 મોટા પુલ ઘોડાસરથી માકવા રતનપુર, ઘોડાસરથી રતનપુર અને માકવાનો મુદતથી માકવાના જે 2 પુલ છે, જે પબ્લિકને અત્યાર સુધીના વર્ષો સુધી તકલીફ પડતી હતી એ હવે નહીં પડે, એ પણ પતી જવાના આરે આવી ગયેલા છે. લગભગ આ મહિનામાં પૂરા થઈ જશે બધા. જી ચોક્કસથી, મહેમદાવાદ વિધાનસભામાં અર્જુનસિંહ ચૌહાણે વિકાસના કાર્ય કર્યા છે. ત્યારે આપણે કોંગ્રેસમાં જે પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે, તો તેમને પૂછીશું કે અર્જુનસિંહ ચૌહાણે વિકાસના કેટલા કાર્યો કર્યા મહેમદાવાદ. અર્જુનસિંહ ચૌહાણ એમના લગભગ 4.5 વર્ષ થવા આવ્યા, અત્યારે હાલમાં કેબિનેટ મંત્રી છે. અમે અમારા પક્ષ તરફથી એમને અભિનંદન આપીએ છીએ. કામ કરવા માટેની એક તક હતી, પણ કામ કરવા કરતો દેખાડો વધારે કર્યો છે. માનની અમારા મિત્રએ જે કંઈક કામ આટલા બધા કર્યા, એ પુલ મોકવાનો હોય કે મોદદનો હોય કે રતનપુરાનો હોય, એ તો હું જ્યારે ધારાસભ્ય તો તારે મેં દરખાસ્ત કરી છે. મોદદના મંજૂર થયેલા 3 રસ્તા એ આજ દિન સુધી થયા નથી. એ ઉપરાંત જે સ્ટેટમાં રસ્તા લેવા જોઈએ, કનીથી લઈને લાલી સુધી જે સ્ટેટમાં રસ્તા આવે, તો એમાં કોઈ ધારાસભ્ય કે કોઈ ઇન્વોલ્વ ના થાય તો એ ખાતું બનાવે. મેં ખેડા કેમ્પથી તે સિંહુંજ સુધીનો સ્ટેટમાં લેવડાવી લીધો, નેનપુરથી તે હલધરવા ચોકડીનો સ્ટેટમાં રસ્તો લેવડાવી લીધો. આ સ્ટેટમાં મહેમદાવાદમાં કોઈ છે નહીં. બીજા ઇન્ટિરિયર રસ્તા જે 3.5-3 મીટરના અને 4 મીટરના ગામડામાં મોટાભાગના રસ્તા છે, એ રસ્તા સરકાર બીજા વિસ્તારોની અંદર 5-5.5 મીટરના બધે કરી દીધા. જો ધારાસભ્ય માનનીય મંત્રીશ્રીએ જો ધાર્યું હોત તો આ રસ્તા થઈ શકે હોત. એ જ રીતે ખેડા તાલુકાના ગામો પણ મહેમદાવાદ વિધાનસભામાં આવે છે. ઓએનજીસીના રસ્તા છે, આજે તમે જુઓ ખખરધ્વજ રસ્તા, ઊંડા ખાડા લોકોને જવાની એટલી તકલીફ છે કે ખેડા તાલુકાની અંદર પણ એમને જેમ પૂર્વગ્રહ રાખ્યો હોય એમ એ વિસ્તારની અંદર કોઈ રસ્તા થયા નથી. એટલે ખરેખર જે એમને ચાન્સ આપ્યો તો ખૂબ સરસ ચાન્સ આ કહેવાય. મેં અમદાવાદ એક ઉજાસની તરફ જાય, સારો કામ થવા જોઈએ, પણ કમનસીબી એ છે કે એ કામ થઈ શક્યો નથી. પ્રજાની જે અપેક્ષાઓ હતી, આકાંક્ષાઓ હતી કે ભાઈ કોંગ્રેસને કાઢીને સત્તાધારી પક્ષને લાવીએ, તો કોંગ્રેસ વાળા એ રીતે કામ કરતા હતા, આ જ રોડ કરતા હતા, આ જ રસ્તા કરતા હતા. એમાં નવું શું થયું? નવું કોઈ સરકારી બિલ્ડિંગ નહીં થયું, કોઈ પ્રાથમિક શાળાના મકાનો નહીં થયા, જાહેર સુવિધા, જાહેર આરોગ્યને લગતી કોઈ સુવિધાને નહીં થયા. મહેમદાવાદ શહેરના અમારા જે શહેરના પ્રશ્નો છે એના એ છે. કોઈ જે રીતે મહેમદાવાદનો સર્વાંગી રીતે વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. જી ચોક્કસથી, પૂર્વ ધારાસભ્ય ગૌતમસિંહ ચૌહાણ, ગૌતમભાઈ ચૌહાણ એવું કહી રહ્યા છે કે જે મહેમદાવાદ વિધાનસભાનો જે વિકાસ થવો જોઈએ તે થયો નથી, તો તે વિશે શું કહેશો? મંત્રીશ્રીને ચાર્જ લીધા 4-6 મહિના લગભગ થયેલા છે, બરાબર છે. ત્યાર પહેલાં એ ધારાસભ્ય હતા. ધારાસભ્ય બન્યા ત્યારે ધારાસભ્યના કાર્યકાળમાં જે અમને કામ કરવા લાયક હતા એ બધા જ કરેલા છે. અત્યારે 6 મહિના થયા ને, હજુ અમારી જોડે જે સમય છે એમાં બધા કામ પૂર્ણ થશે. એની કામગીરી પણ ચાલુ છે, એના લિસ્ટ પણ બોલ્યા, વર્ક ઓર્ડર પણ નીકળી જશે. લગભગ ઇલેક્શન પહેલાં, આચારસંહિતા લાગતા પહેલાં આ બધા કામોમાં લગભગ બધા કામ પૂર્ણ થશે. ચોક્કસથી, ખેડા તાલુકાના અમુક ગામો જે મહેમદાવાદ વિધાનસભામાં આવે છે તો ત્યાં પણ વિકાસના કાર્યો નથી થયા તેવું પણ પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ કહી રહ્યા છે, તો તે વિશે શું છે, કેમ નથી થયા? 24 ગામમાં ઘણા બધા કામ થયેલા છે. બીજી વાત એમણે કરી કે મહેમદાવાદ શહેરની વાત કરી, શહેરના પ્રશ્નો. મહેમદાવાદ શહેરના પ્રશ્નોમાં 19 કરોડના ખર્ચે આજે એક હોલ બની રહ્યો છે અને લગભગ એનું કામ પૂર્ણ થવા આવ્યું છે. એક બાબા સાહેબ આંબેડકર હોલ બન્યો છે અને પ્રજા માટે એ ખુલ્લો બી મૂક્યો છે. બીજી એક વાત એવી છે, દવાખાનાની વાત, બરાબર.
એમાં હાલની તારીખમાં લગભગ એપ્રિલમાં આપણે ત્યાં 5 આઈસીયુ બેડ એનો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે અને આવતા મહિને એનું ઓપનિંગ બી કરવાના છીએ. વેન્ટિલેટરથી માંડીને તમામ ડૉક્ટરો બી એના આપણે ત્યાં હાજર રહેશે અને આપણે એક દરખાસ્ત બી કરેલી છે કે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર બને એના માટેની બી દરખાસ્ત મોકલી દીધેલી છે અને એ પણ જલ્દીથી થઈ જશે. જી ચોક્કસથી, ડિસ્ટ્રિક્ટ હેલ્થમાં જે આરોગ્ય ક્ષેત્રની વાત કરી રહ્યા છે કે એમાં પણ ધારાસભ્યએ કામગીરી કરી છે તો શું કહેશો, શું થઈ છે ખરી? આ જે ધારાસભ્ય માન્ય ધારાસભ્ય અને મંત્રીશ્રીએ જે કામગીરી કરી એ વાત સાથે હું સંમત થઉં છું, પણ એની સાથે જે કામગીરી કર્યા પછી એને સાચવી અને જાળવવી એના માટેના ઉપયોગમાં જ અને જરૂરી ડોક્ટરો અગત્યની વસ્તુ છે. આઈસીયુ બનાવી હોય ને ત્યાં તમને એમડી ફિઝિશિયન ડૉક્ટર ના હોય તો શું કરવાનું? મહેમદાસ શહેરની અંદર આજે સીએસસીની અંદર કોઈ એમડી ફિઝિશિયન ડૉક્ટર ફૂલ ટાઈમ છે જ નહીં. કોઈ અઠવાડિયામાં એક બે વખત આવે, સવારે આવીને બપોરના જતા રહે. કોઈને ઇમરજન્સીની અંદર જવું હોય તો એ થઈ શકતું નથી. બીજું મહેમદાસ શહેરની વાત કરું તો વિરોલ દરવાજો તોડી નાખ્યો છે, એ હજુ રિપેરિંગ થયો નથી, બરાબર. બીજી વસ્તુ એ કે આપણે જે મહેમદાસની અંદર રસ્તામાં ગરનારું આવે છે જેને ઊંચું કરવા માટે આપણે પ્રયત્નો કરીએ છીએ પણ હજુ સુધી એનો કોઈ રિઝલ્ટ મળ્યું નથી. આ લોકોને અત્યારે કોરોના ચાલતો હતો, ટ્રેનો બંધ હતી, બસોમાં પણ અમુક લોકો જતા, મોટરસાઇકલ પર લોકોને પેટ્રોલ આટલા બધા ભાવ હતા, લોકોને ગાડીઓમાં બસને મોટરસાઇકલ પર ત્રણ ત્રણ સવારી જાય અને અહીં ટ્રેનો ચાલુ ના થાય, મેમુ ટ્રેનો ચાલુ ના થાય, એ બધી દુઃખદ બાબત છે. બીજી વસ્તુ એ છે કે મહેમદાસ શહેરના વિકાસની બધા વાતો કરે છે પણ મહેમદાસ શહેરની અંદર ઔડા વિસ્તારમાં આવ્યું, બરાબર, તે ઔડાની અંદર અહીં મહેમદાસના કોઈ પ્રતિનિધિમય નથી. પ્રતિનિધિ એટલે અંદર કારોબારી મંડળની અંદર કે જેથી મહેમદાસનો વિકાસ થાય. તમે કલોલ જુઓ, દેગામ જુઓ, આ બધા શહેરો ઔડાના વિસ્તારની અંદર આવ્યા, એવું મહેમદાસ પણ આવ્યું, જેની અંદર આજની તારીખ સુધીની અંદર કોઈ વિકાસ જે દેગામ અને કલોલ જેવો કહીએ એવો કોઈ પણ જાતનો આંખે ચડેવો વિકાસ આપણને દેખાતો નથી. કારણ કે આપણા કોઈ પ્રતિનિધિમય નથી, એમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આપણો પ્રતિનિધિમય હોવો જોઈએ. વર્ષો પહેલા મહેશભાઈ દેસાઈ નગરપાલિકાના પ્રમુખ હતા, એ એના સભ્ય તરીકે મય બેસતા હતા, એવી મને 100% ખાતરી છે. તો એક સભ્ય આપણો હોય તો મહેમદાવાદનો વિકાસ સારો થાય. એક સારી જી ચોક્કસથી, ઔડામાં મહેમદાવાદના જે પ્રતિનિધિ છે તેમની વાત કરવામાં છે કે પ્રતિનિધિ હોવા જોઈએ, તો એ વિશે શું કહો છો, શા કારણથી ઔડામાં આજે સમસ્યા આવી રહી? ઔડાનું જે બોર્ડ છે ને, જે નક્કી કરેલું બોર્ડ છે ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણેનું, એમાં પ્રતિનિધિ તરીકે ખેડા જિલ્લાના જે પ્રમુખ છે એ પ્રતિનિધિ તરીકે જાય છે. આપણા ખેડા જિલ્લાના પ્રમુખ જ પ્રતિનિધિ તરીકે જ્યાં મૂકવામાં આવે છે એટલે ત્યાં એના પ્રતિનિધિ તરીકે જિલ્લાના નૈનાબેન પટેલ પ્રમુખ છે અત્યારે, તો અત્યારે ત્યાં ચોક્કસથી જાય છે, નથી જતા એવું નથી. રહી વાત મહેમદાવાદ, જેનો મહેમદાવાદનો ઔડા આજની તારીખમાં પણ અત્યારે બી કામ ચાલુ છે, સારામાં સારો વિકાસ થાય છે અને મહેમદાવાદમાં સારામાં સારા રોડ આજે બન્યા છે અને જે ભૂતકાળમાં નહોતા એનાથી સારા રોડ આજે બન્યા છે. માન્ય ડૉક્ટર સાહેબે જે વાત કરી કે સીએસસીમાં ડૉક્ટર નથી આવતા કે ડૉક્ટર નથી, તો હું એમને જણાવું કે આ કોંગ્રેસની દેન છે. મોદી સાહેબ આવ્યા પછી એમણે કેટલી મેડિકલ કોલેજ કરી એ મારા કોંગ્રેસના મિત્રોને ખબર છે કે મોદી સાહેબ આવ્યા પછી એણે ગુજરાતમાં નહીં ભારત દેશમાં કેટલી મેડિકલ કોલેજો કરી. એ કોલેજો થયા પછી આવતા વર્ષોમાં, બે ચાર વર્ષોમાં જે ડૉક્ટરોની જે શોર્ટેજ છે આખા ભારતભરમાં, એ શોર્ટેજ નીકળી જશે. અત્યારે પ્રાઇવેટ ડૉક્ટરો અત્યારે કોઈ કરવા માટે તૈયાર હોતા નથી, એટલા માટે અત્યારે ગવર્મેન્ટ અત્યારે એવું અત્યારે કહી રહી છે કે લોકોને 3 વર્ષ સુધી કે 5 વર્ષ સુધી કમ્પલસરી સરકારી નોકરી કરવી પડશે. એના માટેના પ્રયત્નો ચાલુ છે અને ભવિષ્યમાં એવી કોઈ શોર્ટેજ ડૉક્ટરની નહીં રહે. સારામાં સારું સીએસસી છે અને સારામાં સારા આપણને બધા સાધનો અહીં આગળ મળ્યા છે, ચોક્કસથી આપણે સીએસસીનો ઉપયોગ કરી શકીશું. જે ચોક્કસથી પૂર્વ અને પશ્ચિમને જોડતો જે અંડરબ્રિજ છે તેના ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે અને સ્થાનિકો પણ ત્યાં પરેશાન થઈ રહ્યા છે, તો એ સમસ્યા પર શું કહેશો? પૂર્વ પશ્ચિમને અત્યારે બ્રિજની વાતચીત માન્ય ધારાસભ્યશ્રી કરી રહ્યા છે. વચ્ચે આ માકવા અને બોદજ વચ્ચેનો જે બ્રિજ છે ઓલરેડી તૈયાર થવાની તૈયારીમાં છે અને એનું ઉદ્ઘાટન ટૂંક સમયમાં થઈ જશે. બીજો વચ્ચે કોઝવે બનાવવાની વાત છે મહેમદાવાદ અને વિરોલ ગામની વચ્ચે, એ માન્ય ધારાસભ્યશ્રી એની રજૂઆત અમારા કરી રહ્યા છે અને ચોક્કસથી ત્યાં કોઝવે બનશે એટલે આ તકલીફ અમને નહીં રહે. જે ચોક્કસથી જે સમસ્યાઓ છે તે નહીં રહે, પણ મુખ્ય સમસ્યા કઈ છે જે મહેમદાવાદમાં જે થવી જોઈતી હતી જે હજી નથી થઈ? મહેમદાવાદની અંદર મુખ્ય સમસ્યાની વાત કરું તો આ મહેમદાવાદ એ લગભગ 65 ગામની અંદર વસેલું છે. 65 ગામની અંદર આજે નહેર, જેને ખેડૂતો માટેનો પ્રાણ પ્રશ્ન કહેવાય, અહીંયા 3 નહેરો મુખ્ય આવે છે.
एक छे खातरेदवारी छे, एक अहींया खातरेदवारी छे, एक पर बाजू खुमरवार मायनो छे अने एक मोदतनन ए जे नदी पार छे त्यां एक छे। ये तण नहेरोनी अंदर आजे पण छेवाड़ानी अंदर पाणी आवतुं नथी। नहेर साफ थवी जोईए, जंगल कटिंग थवुं जोईए। તમે ખુમરવાડથી મળીને એ નહેરો જો તો જંગલ કટિંગ પણ થયું નથી। છેવાડાના વિસ્તારની અંદર આજે પણ પાણી ગયું। સરકાર છે ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ કરી શકે પણ એ પ્રશ્ન થયો નથી। હું વાંઠવાડીની વાત કરું, વાંઠવાડી મારું મોટું ગામ સિંહુદમાં થઈને બે બાજુ આ બાજુ મહાકવાથી પાણી આવશે 11L માં અને આ બાજુ તો વાંઠવાડીની અંદર પણ પાણી નહીં। જો મંત્રી જે ગામના છે એ વિસ્તારની અંદર પણ આજે પાણી નથી અને બે વિસ્તાર કોરા છે તો ખરેખર સરકારમાં મંત્રી બેઠા હોય અને પેલો કહ્યું છે ને કે ઘર પેલો ઘરમાં મા પીરસનારી હોય અને પેલો એનો ભાણિયો ભૂખે મરે। મેં અમદાવાદ અત્યારે જો એક પાણી આપ્યું હોત ને તો મેં અમદાવાદના ખેડૂતો ઉન્નતિને પ્રગતિ તરફ ગયા હોત, એમની આર્થિક સ્થિતિ સુધરી હોત, એમના બાળકો સારું શિક્ષણ લઈ શક્યા હોત। આ કામ કરવા જેવું હતું પણ એમને નજરઅંદાજ કર્યું છે અને એ કામ કર્યું નથી। તમે વીજળીની અંદાજ 6 કલાક વીજળી આવે છે, તૂટક આવે છે। ખેડૂતો બધી રીતે એમનો પોષણક્ષમ ભાવ મળતા નથી, આ બાજુ નહેરનું પાણી મળતું નથી, પૂરી વીજળી મળતી નથી। આ હાલતમાં ખેડૂતો છે, મેમદાવાદ છે, મેમદાવાદ નધિયાણું હોય, મેમદાવાદનું સરકારમાં કશું ઉપજતું નહીં, સરકાર કોઈ સાંભળતી નથી, એ જ પરિસ્થિતિ આજે ઊભી થઈ છે। અને આપને એક જાણ માટે કહું કે અમે તો વચ્ચે એક વખત આવ્યા છેલ્લા 1980 પછી સતત જનતા દળ અને ભાજપનું આ મેમદાવાદ અહીંયા પ્રતિનિધિ લાવે છે, બે વખત મંત્રી આપ્યા, એક રાજ્ય કક્ષાના આવ્યા અને કેબિનેટ મંત્રી, તો આ પ્રજાનું જે દુઃખ દૂર થવું જોઈએ તે થયું નથી, એ આ અમારી મેમદાવાદની કમનસીબ। કેબિનેટ મંત્રી છે ને ગ્રામ ગૃહ નિર્માણના મંત્રી છે, ત્યારે તેમણે જે પાણીનો પ્રશ્ન જે ઉઠાવ્યો છે અને પાણીનો સમસ્યા છે મેમદાવાદમાં અને બીજી ઘણી બધી સમસ્યા પૂર્વ ધારાસભ્યએ કહી છે, તો શા કારણથી નથી આનું સમસ્યાનું નિરાકરણ? વિપક્ષ છે એટલે વિપક્ષ ક્ષતિ શોધવાનો શાસકનો અને એમનો ધર્મ છે, ધર્મ નિભાવે છે। હવે આપણે ડિબેટ સ્થાનિક ધારાસભ્યની અને મંત્રીશ્રીની છે। સ્થાનિક ધારાસભ્ય અને હમણાં બનેલા મંત્રી કોરોના કાળમાં જે એમણે કામગીરી કરી છે, છેવાડાના માણસ સુધી પહોંચ્યા છે, એમની મદદ કરી છે અને અત્યારે પણ ભાજપ કોંગ્રેસ કોઈ પણ પક્ષ જોયા વગર રાત દિવસે માણસોની વાતો સાંભળીને એનું નિરાકરણ લાવે છે। કદાચ આવનારા સમયમાં આવા ધારાસભ્ય આપણને મળ્યા છે અને હું તો આ બધાને કહું છું કે એ બી જાણે છે કે આપણે બધાએ એ ધારાસભ્યથી આખું મેમદાવાદ 24 ગામ બધા ખુશ છે, એમના તરફથી કોઈ કોઈને અણગમો નથી। આપ ત્યાં ગમે ત્યાં સર્વે કરી શકો છો। ચોક્કસથી જે સમસ્યા મુખ્ય જે છે પાણીની છે, વીજળીની છે, જે મુદ્દા ઉઠાયા છે એ વિશે શું? એમની રજૂઆતો સતત ચાલતી જ હોય છે, નિરંતર ચાલતી જ હોય છે, એ દૂર કરવાના સતત પ્રયત્નો પણ કરતા હોય છે। આ ઘટનાઓ એવી છે કે ત્યાં તમારી રજૂઆત થાય અને એનું નિરાકરણ આવે એવું શક્ય નથી હોતું। દરેક વખતે એ પ્રશ્ન આપણે કરીએ ને દરેકમાં પરિણામ મળે એવું હોતું નથી। 15 કામ લઈને ગયા હોય તો 6 કામમાં આપણને પરિણામ મળે, 4 કામમાં ના પણ મળે, પણ ઓવરઓલ એમની કામગીરી આપણે જોવા જઈએ તો ઘણી શ્રેષ્ઠ છે અને સારી છે। જી ચોક્કસથી મેમદાવાદ ધારાસભ્યની કામગીરી સારી છે તેવું કહી રહ્યા છે, તમે શું કહેશો મેમદાવાદમાં ખરેખર વિકાસના કાર્યો થયા છે? હું સુધાબેન ચૌહાણ, મેમદાવાદ, હાલ ખેડા જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ। આજે મેમદાવાદના ધારાસભ્યશ્રીના 4.5 વર્ષ ધારાસભ્ય તરીકે પૂર્ણ થવા આવ્યા છે ત્યારે હું આપને આપની ચેનલના માધ્યમથી એ કહેવા માગું છું કે હમણાં જ કોરોનાની વાત થઈ, કોરોના કાળની અંદર જ્યારે અહીંયા લોકડાઉન હતું ને ત્યારે પણ અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ અને અમારા તમામ ધારાસભ્યશ્રીઓ સિવિલ હોસ્પિટલ હોય, નડિયાદ હોય, આણંદ હોય, તો કોઈ પણ દર્દી હોય તે દર્દીને પોતે હાથ જાતે લઈ જઈને પણ તેમને એડમિટ કરવાની તાકાત ધરાવી છે, તેમને કોરોનાનો ડર લાગ્યો નથી। અને બીજા નંબરમાં કે જ્યારે કોરોના કાળમાં જે લોકો મૃત્યુ પામ્યા એ લોકોના મેમદાવાદ તાલુકાના 65 ગામની અંદર જાતે જઈ 250 ફોર્મ મેં જાતે ભર્યા છે અને મારી સાથે તેમના ફોન નંબરો નામ સાથેની મારી જોડે ડિટેલ્સ છે। બીજી વાત કરું તો હમણાં વાત થઈ કે ભાઈ સારામાં સારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સારી સુવિધાની જરૂર નથી, પણ આજે પણ જો કોઈ મહિલાને કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવવાનું હોય તો આજે મેમદાવાદની અંદર તે વ્યવસ્થા નથી, બરાબર, ગાયનેકોલોજીસ્ટ છે નહીં, તેની માટે
નડિયાદ જવું પડે છે અને તેના સાક્ષી ભૂતકાળમાં મેડિકલ ઓફિસર તરીકે અમારા શહેર પ્રમુખ દાદાએ ફરજ બજાવેલી છે તે વખતે મેમદાવાદની અંદર એ ફેસિલિટી હતી એ સુવિધા ઉપલબ્ધ હતી આજે નથી બીજા નંબરમાં કે આજે મેમદાવાદમાં જે છે આરોગ્ય ક્ષેત્રે જે છે સુવિધા નથી તેવી વાત કરવામાં આવી રહી છે તો શું કહેશો શું છે આરોગ્યની તમામ સુવિધાઓ છે બહારથી ડોક્ટરો બી આવે છે રોજે રોજ આવે છે હાલ અહીંયા ડેન્ટિસ્ટ બેસે છે ઓર્થોપેડિક બેસે છે સર્જન આવે છે ફિઝિશિયન આવે છે તમામ ડોક્ટરો આવે છે અને તમામ સુવિધાઓ છે ચોક્કસથી ઉદ્યોગ ક્ષેત્રે શું કામગીરી થઈ છે ઉદ્યોગ ક્ષેત્રે ઉદ્યોગ ક્ષેત્રે ઘણી સારી કામગીરી અત્યારે થઈ રહી છે અમારું એક્ચ્યુઅલમાં મહેમદાવાદ શહેર ઔડામાં આવે છે ઔડામાં અમારા જે રિસ્ટ્રિક્શન આવે છે એને લીધે મહેમદાવાદની 10 કિલોમીટરનો જે બહારનો એરિયા છે ત્યાં અત્યારે સારામાં સારા ફેક્ટરીઓ અને ઉદ્યોગ કેન્દ્રો નવા નવા શરૂ થઈ રહ્યા છે વર્સોરા ચોકડીની આજુબાજુ અને આ બાજુ ઘોડાસરની આજુબાજુ મહેમદાવાદમાં સારામાં સારી પ્રગતિ થઈ રહી છે અને મહેમદાવાદના તાલુકાના લોકોને રોજગારી સારામાં સારી રીતે મળી રહી છે અને અમારા ધારાસભ્યશ્રીનું અત્યારે એક જ અત્યારે મુખ્ય કામ છે કે કોઈ જગ્યાએ આવી ફેક્ટરી થતી હોય તો એ જાતે ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળ એમનો જે માલિક હોય એને તરત રજૂઆત કરે છે કે ભાઈ મહેમદાવાદ તાલુકાના લોકોને જ તમારી આગળ નોકરી પર રાખવાના છે અને મહેમદાવાદ તાલુકાને રોજગારી બી પૂરી પાડવાનો પૂરેપૂરો પ્રયત્ન અમારા ધારાસભ્યશ્રી કરી રહ્યા છે જે ચોક્કસથી મહેમદાવાદના ધારાસભ્યએ કામગીરી કરી છે તેવું કહી રહ્યા છે ત્યારે આપણે વધુ એક ક્વેશ્ચન લઈશું શું ખરેખર વિકાસના જે વાત કરી રહ્યા છે કે મહેમદાવાદના ધારાસભ્યએ કામગીરી કરી છે શું ખરેખર કામગીરી છે વાત તો ઠીક છે બેન એક અમારા માટે એક દુર્ભાગ્યપૂર્ણ વાત છે કે જે ગરનાળાનો પ્રશ્ન છે મહેમદાવાદનો ત્યાંથી બધા વિરોલ ને ખેડાને એપ્રોચ રસ્તો છે અને ખાસ કરીને જે ગરનાળાનો પ્રશ્ન છે મારે તો એટલું કહેવું છે કે જો કેન્દ્રમાં છેલ્લા 7-8 વર્ષથી સરકાર હોય અને ગુજરાતમાં લગભગ 27 વર્ષથી ભાજપની સરકાર છે તો એ પ્રશ્ન કેમ નથી ઉકલી શકતો જો ડેવલપમેન્ટની વાત કરતા તો અમદાવાદથી માંડીને મુંબઈ સુધીના દરેક પશ્ચિમ વિસ્તાર છે એ બધો ડેવલપ થયો તો આ કોઈ મને એવું લાગે રાજકીય ઈચ્છાશક્તિનો અભાવ લાગે નહીં તો આ બંને બાજુ જો આ લોકોને બંને બાજુ હોય કે ભાઈ આમ ઘણી વખત ડબલ ઇન્જિનની સરકારની વાત કરે છે તો આ પ્રશ્ન તો ક્યારનો સોલ્વ થઈ ગયો તો એ મારા ખ્યાલ બધા લોકોને બહુ તકલીફ છે વિરોલ જવા માટે ખેડા જવા માટે અને બધાને ઘરના જ્યારે બહુ જ વરસાદ હોય ત્યાં કોઈ જઈ શકતું નથી ત્યાં પણ હવે એટલું બધું ડેવલપમેન્ટ છે હવે ત્યાં ઓરડાએ ત્યાં તળાવની એટલે જેવું બ્યુટિફિકેશન આપણે ત્યાં વસ્ત્રાપુર તળાવ છે એવું બ્યુટિફિકેશન હોય પણ આનું કોઈ મૂવમેન્ટ જ નથી ચાલતું એટલે કોઈ આ બાજુ એને ઈચ્છાશક્તિ જ નથી એટલે કોઈને એ ડેવલપની પડી જ નથી ડેવલપમેન્ટની વાત થઈ આપણે યુવાનો સાથે ચર્ચા કરીશું કે યુવાનો લક્ષી જે કામગીરી છે તે કેબિનેટ મંત્રી છે અને ધારાસભ્ય છે કરી શકે નમસ્કાર આ તકનો હું આભાર માનું છું કે મારી વાત સુધી યુવાનો સુધી સરકાર સુધી પહોંચશે જ્યારે પણ જ્યારે પરીક્ષાની પરીક્ષાઓ બહાર પાડી છે જ્યારે તૈયારીઓ કરીએ છોકરાઓએ ફૂલ તૈયાર રાત દિવસ ઉજાગરા કરતા હોય અને જ્યારે પેપરની પરીક્ષાઓ એલાન થતું હોય અને છોકરાઓ જો પરીક્ષા આપવા જતા હોય ત્યારે સ્કૂલમાં જ એનું પેપર ફૂટી જતું હોય તો હું સરકારને સીધો જ પ્રશ્ન કરવા માગું છું કે આનું શું સોલ્યુશન આવે કો તો પરીક્ષાને સીધી ભરતી થઈ શકે છે જી ચોક્કસ બીજી કોઈ એવી સમસ્યા કે જે મહેમદાવાદના વિકાસના કાર્યો થવા જોઈતા હતા જે હજી નથી થયા એક બહુ અગત્યનો પ્રશ્ન છે મહેમદાવાદ શહેર અને મહેમદાવાદ તાલુકો મહેમદાવાદ શહેર રેલવે મથક અહીંયા મહેમદાવાદ શહેરમાં છે અને આજુબાજુના ગામડાના લોકો સવારે અહીંયા મહેમદાવાદ જ્યારે ટ્રેન ચાલુ હતી ત્યારે મહેમદાવાદ ધમધમતું હતું આજુબાજુના ગામના લોકો સવારે 8:30 થી લઈને રાતની 11 વાગ્યાની મેમુ સુધી અહીંયા પબ્લિક ધમધમતું પરંતુ છેલ્લા કેટલાય ટાઈમથી રેલવે બંધ થવાથી ગ્રામીણ લોકોને અપડાઉનમાં તકલીફ પડે છે 100 રૂપિયા સમથિંગ લીટર પેટ્રોલ થઈ ગયું છે પેટ્રોલ પુરાવીને જવાનું લોકોને તકલીફ પડે છે બસના ભાડા પણ વધારે છે જ્યારે રેલવેની અંદર 100 રૂપિયાના પાસની અંદર સામાન્ય માણસ અપડાઉન કરી શકતો હોય અત્યારે એનું એવરેજ મહિને 1500-2000નું એનું એ થઈ ગયું છે જ્યારે લોકલ એનું જે પગાર ધોરણ છે એ પગાર ધોરણ 5-7 હજાર ફેક્ટરીઓમાં મળતું હોય એની સામે એમને 2-3 હજાર રૂપિયા ભાડા નાડામાં જતા હોય તો એ બહુ અઘરું પડે તો એ રેલવે આપણે લોકલ ટ્રેનો જે છે જે બંધ થઈ ગઈ એ વહેલી તકે ચાલુ થઈ જોઈએ જેથી મહેમદાવાદ તાલુકાના ગ્રામીણ લોકોને તકલીફ ના પડે જી ચોક્કસથી મહેમદાવાદના મુખ્ય જે સમસ્યા છે ઉદ્યોગને એ જે છે તો ટ્રેન જે ચાલુ નથી થઈ અને એના કારણે જ આ જે સમસ્યાઓ આવી રહી છે તો શું કારણ છે ઉદ્યોગ નથી યુવાઓને બહાર જવું પડે છે ટ્રેન બંધ છે તો રજૂઆત કરી દીધી છે માન્ય અર્જુનસિંહ ચૌહાણે અને પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે બી એની રજૂઆત કરી છે અને ટૂંક જ સમયમાં આ એકલો પ્રશ્ન આપણા અહીંનો નથી આ તમામ આખા ભારત દેશમાં આ પ્રશ્ન હતો પણ ટૂંક જ સમયમાં એ ચાલુ થઈ જશે બીજું ઔડાએ અમારા મહેમદાવાદ હજુ કાલે જ અમારા એક લેટર આવ્યો છે
के दर गुरुवारे अवडाना प्रतिनिधिओ मेमदाद नगरपालिका में दर गुरुवारे 12-3 बेसे के जे कोई बांधकाम माटे के कोई पण वस्तु माटे अमारे त्यां जवुं पड़तुं हतुं ए प्रश्ननो पण सोल्यूशन आवी गयुं छे। जी चोक्कसी आरोग्य क्षेत्रे सुधाबेने वात करी कोंग्रेसमांथी के नथी थई तो शुं कहेशो आरोग्य क्षेत्रे शुं विकास थयो छे मेमदावाद? आप जाणो छो के आरोग्य विभागमां तमाम डॉक्टर्स से जे अत्यारे रसीकरणनुं जे मोटुं छे कोरोना काळ दरमियान आजे रसी माटे एक रसी अत्यारे एक व्यक्तिने 1,250 रुपयामां मळे ए अमारा माननीय सत्यवाई वडाप्रधान नरेन्द्र मोदीए कोई नात न कोई जात कोई पक्ष नथी जोयो अने दरेक व्यक्तिने समान रसीकरण करेलुं छे बाळको माटे पण। स्थानिक धारासભ્ય स्थानिक લેવલે આરોગ્યની કામગીરી કેવી છે? ખૂબ જ સારી છે, કેબિનેટ મંત્રી પણ કરી રહ્યા છે, સંસદ સભ્ય પણ કરી રહ્યા છે। જે ચોક્કસથી આરોગ્ય ક્ષેત્રે કામગીરી થઈ રહી છે, બીજો એક પ્રશ્ન લઈશું, શું સ્વચ્છતાને બાબતે વાત કરી રહ્યા છો, શું છે? મેમદાવાદ શહેરની અંદર સૌથી મોટો પ્રશ્ન હોય તો સ્વચ્છતાનો, પોળોની અંદર જાઓ, મેમદાવાદ શહેરના જાહેર રસ્તા ઉપર જાઓ, 4 રસ્તા ઉપર જાઓ, ગમે ત્યાં મેમદાવાદ નગરપાલિકા દ્વારા જે સાધનો મૂકેલા છે એની આજુબાજુ ઢગલો જોવા, પોળોની અંદર ઢગલો જોવા। આ નગરપાલિકા લગભગ 10-15 વર્ષથી શાસન કરે છે ત્યાં સુધી આજ સુધી મેમદાવાદનો જે પ્રાણ પ્રશ્ન સમાન જે ગંદકી દૂર થવી જોઈએ એ દૂર થઈ નહીં। આ ઉપરાંત મેમદાવાદ શહેરની અંદર પોળોની અંદર આજે પણ પાણી ઊંડા પાણી છે, લોકોને નીચે સુધી ઊંડું જવું પડતું હોય છે। ખાતરે દરવાજાની અંદર વસ્તુ હોય કે મેમદાવાદની પોળો હોય કે પશ્ચિમ વિભાગ હોય કે આજે પણ પાણી મળતું નથી, પૂરા પ્રેશરથી પાણી આવવું જોઈએ આવતું નથી। તો આ માટે જે નગરપાલિકાએ દુર્લક્ષ છેવ્યું છે અને એમાં જે મંત્રીશ્રીની રજૂઆત હોવી જોઈએ, પાણી પુરવઠા હોય કે અન્ય કોઈ પણ પાણીની સુવિધા ઊભી કરવા માટેનું જે ધારાસભ્યશ્રીએ ધ્યાન રાખવું જોઈએ, સરકારમાં યોગ્ય રજૂઆત કરવી જોઈએ, નગરપાલિકાની બેસીને એમના પ્રમુખ સાથે બેસી શહેરી વિકાસમાં જે યોગ્ય નિકાલ લાવવા માટેનો જે પ્રયત્ન કરવો જોઈએ, એ પ્રયત્ન નહીં કરવાના કારણે શહેરીજનો આજે ગંદકી અને પાણીની અંદર ખૂબ તકલીફ અનુભવી રહ્યા છે। જી ચોક્કસથી, કેબિનેટ મંત્રીએ ધ્યાન નથી આપ્યું એને કારણે કચરાની છે, પાણીની સમસ્યા છે, શું ક્યાં છે સમસ્યા? ગુજરાતમાં 27 વર્ષથી ભાજપનું શાસન છે અને મેમદાવાદમાં 20 વર્ષથી છે, નાના મોટા પ્રશ્નો હશે પણ શાસન સારું છે એટલે છેલ્લા 20 વર્ષથી ભાજપને લોકો મત આપે છે અને ભાજપના શાસનમાં ક્યારેય કોઈ બાયર્સમાં રાખવામાં આવ્યું નથી। વિરોધ પક્ષનો માણસ આવ્યો હોય, સામે વિરોધ પક્ષના નેતાશ્રી ઊભા છે, એ પોતે પણ અમારા બેનથી પ્રમુખથી સંતોષ હશે, એમને કોઈ વાત કરી હશે, કોઈ પક્ષાપક્ષીથી પર રહીને અમારું ત્યાં મેમદાવાદના નગરપાલિકાનું શાસન ચાલે છે, ક્યારે કોઈ ભેદભાવ હોતો નથી। વાત સ્વચ્છતાની છે તો ક્યારેક એવું બને કે 2-4 દિવસ માટે ક્યાંય કોઈ કર્મચારી ના આવ્યા હોય અને એ મુદ્દાને આગળ ધરી અને વિપક્ષ આને મુદ્દો બનાવે, બાકી એવો કોઈ પ્રશ્ન નથી અને એટલા માટે જ 20 વર્ષથી મેમદાવાદ નગરપાલિકામાં ભાજપનું શાસન છે। જી ચોક્કસથી, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે કામગીરી કરી છે, વિકાસના કાર્યો થયા છે તેવું કહી રહ્યા છે અને કોંગ્રેસમાંથી એવું કહી રહ્યા છે કે હજી પણ જે મેમદાવાદ વિધાનસભામાં છે તેમાં હજી પણ સ્વચ્છતા છે, ઉદ્યોગોને લગતા છે એવા ઘણા જે રોજગારીને લગતા જે પ્રશ્નો છે જે હજી થવા જોઈતા જે નથી થયા, ત્યારે હવે આવનાર વિધાનસભા 2022ની ચૂંટણીમાં જનતા, મેમદાવાદની જનતા કોને મત આપે છે તે જોવું રહ્યું। હેતાલી શાહ, ગુજરાત તક, મેમદાવાદ।